नमस्कार विद्यार्थी मित्रों, शुभम स्कूल द्वारा आयोजित ऑनलाइन एज्युकेशन में फरीथी एक वक्त आपनु हार्दिक स्वागत है। चौथु चेप्टर बैंकिंग अने नाणाकीय नीतिनो आपणे अभ्यास करीए छीए, जेनी अंदर बैंकिंग क्षेत्र पूरु कर्युं अने लास्ट लेक्चर नी अंदर नाणाकीय नीतिनो अर्थ मात्र आपणे जोयो हतो के नाणाकीय सत्ता द्वारा लेवायेल एवा समान पगला के जे नाणाना खर्च जथा अने प्रमाणनी अंदर परिवर्तन लई आवे, जेने आपणे नाणाकीय नीति तरीके ओळखवामां आवे छे। त्यारे आपणे वात करी के नाणाकीय नीति सेना द्वारा नियंत्रित थाय छे, तो के नाणाकीय साधनों द्वारा। तो ए नाणाकीय साधनों बे प्रकारना छे, एक परिमाणात्मक साधनों अने बीजू गुणात्मक साधनों। जे भारतनी मध्यस्थ बैंक एटले के आरबीआई छे, एना द्वारा ए नाणाकीय नीतिनुं नियमन एनुं संचालन करवामां आवे छे। हवे ए नाणाकीय नीतिना परिमाणात्मक साधनों छे एनी आजे आपणे समजूती जोई। खास विद्यार्थी मित्रों, क्यारेय तमने कहेवामां नथी आव्युं, पण आ प्रश्नोनी अंदर पॉइंट टू पॉइंट, लीटीए लीटी, एक एक शब्दोने समजवा जरूरी छे। कारण के आमां बधा ज मुद्दाओ छे, एनी आखी एक कड़ी आपेली होय छे, जे समझवी खूब ज सरळ छे, पण आखी लिंक छे, एक कड़ी छे के जे आखो पॉइंट तमे जुओ तो ज आ वस्तु तमने समजाशे। हवे सौ प्रथम नाणाकीय नीतिना परिमाणात्मक साधनो एटले शुं, एनो अर्थ आपणे शुं कीधो छे, तो के अर्थतंत्र पर एक सरखी असर पहोंचाडता साधनोने परिमाणात्मक साधनों तरीके ओळखवामां आवे छे। अर्थतंत्र पर एक सरखी असर पहोंचाड़ता साधनोने, के देशनुं कृषि क्षेत्र होय, उद्योग क्षेत्र होय, सेवा क्षेत्र होय, वेपार वाणिज्यनी प्रवृत्तिओ होय, एवी ज रीते देशनो धनिक वर्ग छे, मध्यम वर्ग छे, गरीब वर्ग छे, कोई पण लोको होय, तो कोईपण क्षेत्रनी प्रवृत्ति पण कोईपण प्रदेशना कोईपण वर्गना लोको होय, पण बधा ज लोकोने बधी ज आर्थिक प्रवृत्तिओने एक ज सरखी असर पहोंचाड़ता साधनों छे, के जे साधनोने परिमाणात्मक साधनों तरीके ओळखवामां आवे छे। एवा सात साधनोना नाम तमे लखाई से आखू लिस्ट बनाव्युं छे, न्या बाजूमां छगड़ियो काउंस करी अने बे मार्क पण लखी नाखजो, कारण के खाली बे मार्कमां पूछाय तो आपणे मुद्दाना नाम ज लखवाना छे। एमां सौथी पहेला तमे लख्युं छे बैंक रेट, पछी बीजू रेपो रेट अने रिवर्स रेपो रेट, त्रीजू कपरा समयमां स्थिरता लावानी जोगवाई, त्यार पछी रोकड़ अनामतना प्रमाणमां फेरफार, त्यार पछी कायदा मान्य प्रवाहितानुं प्रमाण, छठो पॉइंट खुल्ला बजारना कार्यो, अने सातमुं स्टरिलाइजेशननी नीति। आवा सात नाणाकीय नीतिना परिमाणात्मक साधनों छे, के जे साधनोमां आरबीआई द्वारा कोईपण प्रकारनो फेरफार करवामां आवशे तो एनी असर अर्थतंत्रना बधा क्षेत्रों पर सरखी ऊभी थशे। आ थया नाणाकीय नीतिना परिमाणात्मक साधनों, जे सात मुद्दाओ छे, एक एक मुद्दाओ आपणे व्यवस्थित जोशुं। एमां आवो सौ प्रथम जोईए आपणे बैंक रेट एटले शुं छे, बैंक रेट शुं छे। हवे बैंक रेट अथवा एनुं बीजुं नाम छे बैंक दर तरीके पण एने ओळखवामां आवे छे, बरोबर, बैंक रेट अथवा तो बैंक दर तरीके पण एने ओळखવામાં આવે। तो ए बैंक रेट શું છે અને એમાં જે તે પ્રકારના ફેરફારો આરબીઆઈ દ્વારા થાય તો એની અસર શું થાય છે? તો જોઈએ કે આરબીઆઈ વેપારી બેંકોને લાંબા ગાળાનું ધિરાણ જે દરે આપે એવા દરને બેંક રેટ અથવા તો બેંક દર તરીકે ઓળખવામાં આવે। ખાસ યાદ રાખજો, આરબીઆઈ એટલે કે આપણી મધ્યસ્થ બેંક છે, બરાબર, જે વેપારી બેંકોને, હવે વેપારી બેંકો એટલે કઈ વેપારી બેંકો હોઈ શકે? તો કે સરકાર હસ્તકની જે સરકારી બેંકો છે, ત્યાર પછી ખાનગી ક્ષેત્રની અંદર કામ કરતી બેંકો, પછી ભારતમાં કામ કરતી વિદેશી બેંકો, આ બધી જ બેંકો કે જે શિડ્યુલ્ડ બેંકો છે, કે જેની સ્થાપના 1934ના ધારાની બીજી અનુસૂચિ મુજબ થઈ, એ બધી જ વેપારી બેંકોને લાંબા ગાળા માટેનું, ખાસ યાદ રાખજો, બેંક રેટમાં આ શબ્દ જરૂરી છે,
बराबर के आरबीआई वेपारी बैंकों ने लांबा गाळानुं धिराण जे दरे आपे एवा दरने बैंक रेट अथवा तो बैंक दर तरीके ओळखवामां आवे छे। हवे लांबो समयगाळो कीधो छे पण दिवसोनी महिनानी के वर्षनी कोई चोखवट करेली नथी। पण मोटे भागे જ્યારે કોઈ પણ વેપારી બેંકને આરબીઆઈ પાસેથી 6 મહિના માટે વર્ષ દિવસ માટે એમ વધુ દિવસો કે વધુ મહિનાઓ માટે જ્યારે એને નાણાંની જરૂર પડતી હોય ત્યારે એ બેંક દરના માધ્યમથી આરબીઆઈ પાસેથી ઉછીના નાણાં મેળવે છે। હવે એ બેંક દર શું છે જોઈએ આપણે એની સમજૂતી કે જ્યારે વેપારી બેંકોને નાણાંની અછત ઊભી થાય બરાબર દેશની વેપારી બેંકો છે કે એમની પાસે જ્યારે નાણાંનો પુરવઠો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ નહીં હોય તો એવા સંજોગોની અંદર દેશની મધ્યસ્થ બેંક છે એટલે કે આરબીઆઈ છે કે જેમની પાસેથી એ ઉછીના નાણાં મેળવે છે બરાબર। હવે એનાથી આગળ શું કીધું છે કે આરબીઆઈ બેંક રેટમાં જો વધારો કરે ખાસ અહીંયાથી ધ્યાન આપજો। હવે અહીંયાથી આખી બેંક દરના ફેરફારની કડી શરૂ થઈ છે। એક બાબત આપણે સ્પષ્ટ થઈ ગઈ બેંક દર અથવા બેંક રેટ એટલે શું તો કે આરબીઆઈ વેપારી બેંકોને લાંબા ગાળાનું ધિરાણ બરાબર જે દરે આપે છે એવા દરને આપણે બેંક દર અથવા તો બેંક રેટ તરીકે ઓળખવામાં આવે છે। હવે એમાં જ્યારે આરબીઆઈ દ્વારા વધારો કરવામાં આવે છે તો એવા સંજોગોમાં વેપારી બેંકોને ધિરાણ આરબીઆઈ પાસેથી કેવું મળશે તો કે મોંઘું ધિરાણ મળશે બરાબર। વધારે રેટ આરબીઆઈને વેપારી બેંકોએ ચૂકવવા પડશે। હવે જો વેપારી બેંકોને ધિરાણ મોંઘું પડે તો આરબીઆઈ પાસેથી વેપારી બેંકો છે એ બેંકો કેવું ધિરાણ લેશે તો કે ઓછું ધિરાણ લેશે। વધારે આરબીઆઈ પાસેથી વેપારી બેંકો નાણાં લેશે નહીં। શા માટે? કારણ કે આરબીઆઈ શું કર્યું છે બેંક રેટમાં વધારો કર્યો છે અને વધારો કર્યો એટલે અને હવે આરબીઆઈ પાસેથી નાણાં કેવા મળે છે તો કે મોંઘા નાણાં મળે છે અને આરબીઆઈ પાસેથી મોંઘા નાણાં મળે તો વેપારી બેંકો એની પાસેથી વધારે નાણાં લે નહીં। એટલે એનો અર્થ એવો કે વેપારી બેંકો છે એની પાસે જ નાણાંનો પુરવઠો કેવો થઈ જશે તો કે ઓછો થઈ જશે બરાબર કારણ કે આરબીઆઈ પાસેથી નાણાં લેતી નથી। અને બીજી બાજુ વેપારી બેંકો શું કરશે તો કે પ્રજાને ઊંચા વ્યાજના દરે ધિરાણ આપશે। પ્રજાને એટલે કોને તો કે આપણને બરાબર આપણને વેપારી બેંકો શું કરશે તો કે ઊંચા વ્યાજના દરે ધિરાણ આપશે। હવે જો આપણને ઊંચા વ્યાજના દરે ધિરાણ મળતું હોય તો પ્રજા ધિરાણ કેવું લેશે તો કે ઓછું ધિરાણ લેશે કારણ કે આપણે વધારે વ્યાજ ચૂકવીને ધિરાણ લઈ તો આપણે જે તે એકમો છે એની નફાકારકતા વધારી શકવાના નથી કારણ કે આપણો ખર્ચ વધી જશે અને ખર્ચ વધી જાય તો આપણને જે લાભ મળવો જોઈએ કે નફો પ્રાપ્ત થવો જોઈએ એ પૂરતા પ્રમાણમાં થઈ શકતો નથી। એટલે શું થશે તો કે પ્રજા ઓછું ધિરાણ લેશે અને પ્રજા ઓછું ધિરાણ લે તો એનો અર્થ એવો કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો છે એ શું થશે તો કે ઘટશે। નાણાંનો પુરવઠો ઘટે છે અને નાણાંનો પુરવઠો ઘટે તો શું થશે તો કે જે અર્થતંત્રમાં ફુગાવો છે બરાબર કે નાણાંના એકમો વધારે હતા અને વસ્તુ સેવાઓના એકમો ઓછા હોય તો ફુગાવાની સ્થિતિ હોય જે ત્રીજા ચેપ્ટરમાં તમે ભણ્યા છો બરાબર તો એ ફુગાવો કેવો થઈ જશે તો કે ઓછો થઈ જશે। તો એનો અર્થ એવો કે આરબીઆઈ બેંક રેટમાં વધારો ક્યારે કરે તો જ્યારે અર્થતંત્રમાં ફુગાવાની સ્થિતિ હોય ત્યારે બેંક રેટમાં વધારો કરશે। એટલે એનાથી બેંક રેટ છે એનાથી ફુગાવાને નિયંત્રિત કરી શકાશે અને ફુગાવો નિયંત્રિત થાય અને એને કારણે અર્થતંત્રની અંદર જે વસ્તુ સેવાઓના ભાવ છે એની કિંમતો છે એમાં પ્રમાણમાં સમતુલા લાવી શકાશે। તો આમ બેંક રેટ ઊંચો રાખવાની આરબીઆઈની નીતિ છે એ નીતિને મોંઘા નાણાંની નીતિ તરીકે ઓળખવામાં આવે છે। આવું કલર પેનથી તમે લખેલું હશે કે આરબીઆઈની મોંઘા નાણાંની નીતિ એટલે શું ફરીથી જુઓ કે જ્યારે આરબીઆઈ બેંક રેટમાં વધારો કરે છે તો વેપારી બેંકોને આરબીઆઈ પાસેથી ધિરાણ કેવું મળશે તો કે મોંઘું અને વધારે રેટ ચૂકવવા પડશે આરબીઆઈને તો વેપારી બેંકો છે બરાબર એ વધારે ધિરાણ
આરબીઆઈ પાસેથી મેળવશે નહીં અને પોતાની પાસે જે નાણું હશે એ પ્રજાને કેવા વ્યાજના દરે આપશે, તો કે ઊંચા વ્યાજના દરે, કારણ કે એની પાસે નાણું અપૂરતું છે. હવે આરબીઆઈ પાસેથી વધારે નાણાં લઈ શકે એમ નથી, કારણ કે જો લઈએ તો એને વધારે રેટ ચૂકવવા પડે. એટલે પ્રજાને ઊંચા વ્યાજના દરે ધિરાણ આપશે, એટલે પ્રજા ધિરાણ કેવું લેશે, તો કે ઓછું. પ્રજા ધિરાણ ઓછું લે તો નાણાંનો પુરવઠો ઘટે, એટલે કે અર્થતંત્રમાં વધારે નાણું રહેશે નહીં. તો એને લીધે શું થશે, તો કે ફુગાવાની સ્થિતિ છે એ ફુગાવાની સ્થિતિ ઓછી થઈ જશે. એટલે વસ્તુ સેવાઓની જે કિંમતો સતત વધતી હોય એના ઉપર અંકુશ નિયંત્રણો આવી જશે. આવી જે આરબીઆઈની બેંક રેટ ઊંચો રાખવાની નીતિ છે એ નીતિને મોંઘા નાણાંની નીતિ તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? પછી જો મંદીની સ્થિતિ છે, આગળ 11મા ધોરણમાં આપણે ભણ્યા છે, તેજી, મંદી, ઓટ, બરાબર, સુધારણા, આ બધી આ આર્થિક પરિસ્થિતિઓ આપણે ભણ્યા હતા. હવે જો મંદીની પરિસ્થિતિ અર્થતંત્રમાં છે તો શું થશે, તો આનાથી ઉલટી નીતિ અપનાવશે, સસ્તા નાણાંની નીતિ આરબીઆઈ અપનાવશે. એમાં શું કરશે, જુઓ કે આરબીઆઈ બેંક રેટ છે એમાં શું કરશે, તો કે બેંક રેટની અંદર ઘટાડો કરી દેશે. શું કરશે, ઘટાડો કરી દેશે. હવે જો આરબીઆઈ બેંક રેટમાં ઘટાડો કરે તો જે ધિરાણ મોંઘું મળતું હતું વેપારી બેંકોને, એ ધિરાણ કેવું મળશે, સસ્તું. સસ્તું ધિરાણ મળે તો વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ધિરાણ કેવું લેશે, તો કે વધારે ધિરાણ લેશે, કારણ કે આરબીઆઈને વેપારી બેંકોએ વધારે રેટ ચૂકવવા પડશે નહીં. એટલે આરબીઆઈ પાસેથી સસ્તું ધિરાણ મળે એટલે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી વધારે ધિરાણ લેશે, તો વેપારી બેંકો પાસે જ નાણાંનો પુરવઠો કેવો થઈ જશે, તો કે વધારે થઈ જશે. અને વેપારી બેંકોને જો નાણાંનો પુરવઠો એની પાસે વધારે હશે તો પ્રજાને જે ઊંચા વ્યાજના દરે ધિરાણ આપતી હતી એ હવે વ્યાજના દર કેવા કર નાખશે, તો કે નીચા, ઓછા કર નાખશે. અને નીચા વ્યાજના દરે ધિરાણ આપણને મળતું હોય તો આપણે ધિરાણ કેવું લેશું, તો કે વધુ ધિરાણ લેશું. કેવું લેશું, વધારે ધિરાણ લેશું, કારણ કે નીચા વ્યાજના દરે ધિરાણ મળે છે. તો શું થશે, તો કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો છે એમાં શું થશે, તો કે વધારો થશે. એટલે કે એનો અર્થ એવો કે વધારે લોકોને નાણાં મળવા લઈ ગયા છે તો મૂડીરોકાણ વધશે, બરાબર, સાધનો, યંત્રો, શ્રમિકો, કાચો માલ, આ બધી બાબતો પાછળનું ઇન્વેસ્ટમેન્ટ અર્થતંત્રમાં વધતું જશે. અને મૂડીરોકાણ વધશે તો ઉત્પાદનમાં શું થશે, વધારો. ઉત્પાદન વધ્યું, બરાબર, તો રોજગારીમાં વધારો થશે. તો જે મંદીની પરિસ્થિતિ હતી એ મંદીની પરિસ્થિતિમાંથી અર્થતંત્ર શેના તરફ આગળ વધશે, સુધારણાના તબક્કા તરફ. તો આ નીતિ કઈ થઈ, તો કે સસ્તા નાણાંની નીતિ થઈ છે. બરાબર, જ્યારે મંદીની સ્થિતિ હોય ત્યારે આરબીઆઈ બેંક રેટમાં ઘટાડો કરશે એટલે વેપારી બેંકોને ધિરાણ લેવું સસ્તું પડે, તો વેપારી બેંકો આરબીઆઈ પાસેથી વધારે ધિરાણ લે એટલે વેપારી બેંકો પ્રજાને નીચા વ્યાજના દરે ધિરાણ આપે, કારણ કે એની પાસે નાણાંનો પુરવઠો વધારી જશે, બરાબર, એની પાસે વધારે રહેશે એટલે પ્રજા એની પાસેથી વધુ ધિરાણ લેશે, કારણ કે નીચા વ્યાજના દરે વેપારી બેંકો ધિરાણ આપે છે. તો એને લીધે શું થશે, તો કે નાણાંનો પુરવઠો છે એમાં વધારો થશે. એટલે નાણાંનો પુરવઠો વધે તો પ્રજા એટલે કે અર્થતંત્રમાં મૂડીરોકાણ વધશે, ઉત્પાદન વધશે, રોજગારીમાં વધારો થશે, એટલે મંદીમાંથી અર્થતંત્ર સુધારણા તરફ આગળ વધશે. બરાબર, હવે એક છેલ્લે પેરેગ્રાફ તમે લખ્યો હશે, આ બેંક રેટની આખી સમજૂતી થઈ. વાસ્તવિકતા એ છે કે આજે આરબીઆઈ ભારતની મધ્યસ્થ બેંક છે એ અર્થતંત્રમાં નાણાંના પુરવઠાનું નિયમન કરવા માટે બેંક રેટનો ઉપયોગ કરતી નથી. તમે આખો બેંક રેટ ભણી લીધો છે પણ છેલ્લે આપણને એવું કીધું છે કે આ બેંક રેટ છે એ કેવો છે, તો કે લાંબા ગાળા માટેનો રેટ છે, 6 મહિના, વર્ષ દિવસ, એમ લાંબા ગાળા માટેનો રેટ છે અને એમાં ફેરફાર થઈ શકતા નથી. એટલે કે આરબીઆઈ વેપારી બેંકોને લાંબા ગાળે જે દરે ધિરાણ આપે છે એમાં પછી એ ફેરફાર કરતી નથી. એટલે આરબીઆઈ પાસેથી બેંક રેટના માધ્યમથી કોઈ વેપારી બેંકો વધારે ધિરાણ લેશે નહીં, એટલે બેંક રેટનો મોટે ભાગે ઉપયોગ કરતી નથી. આરબીઆઈ નાણાંના પુરવઠાનું નિયમન કરવા માટે ઉપયોગમાં લે છે રેપો રેટ અને રિવર્સ રેપો રેટ.
બરોબર આ બેંક રેટ છે જે 1953 માં 3.5% જેટલો હતો ત્યાર પછી 81 ની અંદર 10% 91 માં 12% અને 16 ની અંદર 7% બરોબર આ બેંક રેટ છે એ આખો આપણે જોયો પણ બેંક રેટનો અત્યારે છેલ્લા ઘણા બધા વર્ષોથી લગભગ 4-5 વર્ષ થઈ ગયા કે જેની અંદર આરબીઆઈ દ્વારા આ બેંક રેટના માધ્યમથી નાણાંના પુરવઠાનું નિયમન કરવામાં આવતું નથી કારણ કે આ લાંબા ગાળાનો રેટ છે અને એમાં ફેરફાર થઈ શકે નહીં બરોબર અપેક્ષિત પરિવર્તનો લઈ આવવા હોય નાણાંનો પુરવઠો છે એમાં વધારો કે ઘટાડો કરવો હોય તો એ બેંક રેટથી થઈ શકતા નથી એ થાય છે રેપો રેટ અને રિવર્સ રેપો રેટના માધ્યમથી ખાસ તાજેતરની અંદર આપણે છેલ્લા અમુક સમયગાળાથી જોઈ છે કે આપણી મધ્યસ્થ બેંક છે કે જે રેપો રેટની અંદર ઘણા બધા પરિવર્તનો લઈ આવે છે લાઈવ ટીવી ન્યૂઝની અંદર વર્તમાન પત્રોમાં ઘણી બધી જગ્યાએ આપણે જોઈ છે તો એ રેપો રેટ અને રિવર્સ રેપો રેટ શું છે એની એટલે કે બીજું પરિમાણાત્મક સાધન છે આવો એની સમજૂતી આપણે જોઈએ સૌ પ્રથમ એનો અર્થ લખ્યો છે રેપો રેટ એટલે શું તો કે વેપારી બેંકો ટૂંકા ગાળાનું ધિરાણ બરાબર હવે ટૂંકો સમયગાળો કીધો છે બેંક રેટમાં કેવો સમયગાળો હતો લાંબો સમયગાળો રેપો રેટમાં કેવો છે ટૂંકો સમયગાળો બરાબર તો ટૂંકો સમયગાળો એટલે જો અહીં દિવસો આપી દીધા એક દિવસ માટે 7 દિવસ માટે કે 15 દિવસ માટે બરાબર તો એમ ટૂંકા ગાળા માટે ધિરાણ લેવા માટે પોતાની પાસે રહેલી જામીનગીરીઓ જામીનગીરીઓને શું કહેવાય તો કે બોન્ડ કહેવાય શું કહેવાય બોન્ડ બોન્ડ એટલે શું તો કે જ્યારે પ્રજા પાસેથી સરકારને નાણાંની જરૂર છે ત્યારે સરકાર બોન્ડ બહાર પાડે છે નિશ્ચિત મુદત માટેના અને એ મુદત પૂર્ણ થાય એટલે એ નાણું પ્રજાને વ્યાજ સહિત પરત ચૂકવવામાં આવે છે જેને સરળ શબ્દોની અંદર સરકારી જામીનગીરીઓ અથવા તો બોન્ડ તરીકે ઓળખવામાં આવે છે તો આવી જેટલી જામીનગીરીઓ વેપારી બેંકો પાસે છે બરાબર એ જામીનગીરીઓને વટાવ દરે એટલે કે પરત લેવાની શરતે આરબીઆઈને શું કરે છે તો કે વેચે છે અને આ વટાવ દર જે આરબીઆઈ વેપારી બેંકો પાસેથી વસૂલ કરે છે એ વટાવનો દર એટલે રેપો રેટ ફરીથી જુઓ બરાબર કે વેપારી બેંકો ટૂંકા ગાળાનું ધિરાણ ટૂંકા ગાળાનું એટલે કેટલું તો કે 1 દિવસ 7 દિવસ કે 15 દિવસ માટે બરાબર ટૂંકા ગાળાનું ધિરાણ લેવા માટે પોતાની પાસે રહેલી બરાબર વેપારી બેંકો પાસે રહેલી જામીનગીરીઓ જામીનગીરીઓ એટલે શું તો કે બોન્ડ બરાબર એ વટાવ દર એટલે કે પરત લેવાની શરતે બરાબર કોને આપે છે તો કે આરબીઆઈને વેચે છે આરબીઆઈને આપે છે બરાબર અને એનો વટાવનો દર એટલે કે જો જામીનગીરીઓ વેપારી બેંકો આરબીઆઈને આપે તો જ આરબીઆઈ વેપારી બેંકોને નાણું આપશે બરાબર અને એ નાણું જ્યારે વેપારી બેંકો આરબીઆઈને પરત આપશે ત્યારે જે જમા કરેલી જામીનગીરીઓ છે એ જામીનગીરીઓ આરબીઆઈ કોને આપી દેશે વેપારી બેંકોને બરાબર તો એ જામીનગીરીઓ વટાવ દરે પરત લેવાની શરતે આરબીઆઈને વેચે છે અને એ જે વટાવનો દર આરબીઆઈ વેપારી બેંકો પાસેથી વસૂલ કરે છે એ વટાવનો દર એટલે રેપો રેટ બરાબર હવે જે વસ્તુ બેંક રેટની અંદર આપણે જોઈ હતી એવી જ સ્થિતિ રેપો રેટની છે સેમ ટુ સેમ માત્ર એટલો જ તફાવત છે બેંક રેટ છે એ લાંબા ગાળાનો રેટ છે રેપો રેટ છે એ ટૂંકા ગાળાનો રેટ છે ટૂંકા ગાળાનો દિવસો આપી દીધા 1 દિવસ 7 દિવસ કે 15 દિવસ માટે જ્યારે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ઉછીના નાણાં મેળવે છે બરાબર અને પોતાની જામીનગીરીઓ છે એ આરબીઆઈને પરત લેવાની શરતે વટાવ દરે આપે છે બરાબર તો ત્યારે જ્યારે એટલે કે વેપારી બેંકો જે નાણું લીધું એ નાણું જ્યારે આરબીઆઈને પરત આપે અને સરકારી જામીનગીરીઓ છે એ પરત લે છે ત્યારે જે વટાવનો દર વસૂલ કરે છે એ વટાવનો દર એટલે રેપો રેટ હવે એ રેપો રેટની અંદર શું ફેરફાર કરે છે તો કે જ્યારે અર્થતંત્રમાં ફુગાવાની સ્થિતિ છે ફરીથી યાદ કરાવું ફુગાવો ક્યારે સર્જાય છે જ્યારે વસ્તુ સેવાનો પુરવઠો ઓછો હોય નાણાંનો પુરવઠો વધારે હોય તો ત્રીજા ચેપ્ટરમાં આપણે ભણ્યા હતા ખૂબ વધુ નાણું ઓછી વસ્તુઓને પકડવા દોડે ત્યારે ફુગાવો સર્જાય છે બરાબર વસ્તુ સેવાનો પુરવઠો ઓછો છે અને નાણાંનો પુરવઠો વધારે છે બરાબર તો એ ફુગાવાની સ્થિતિ છે ફુગાવાની સ્થિતિમાં આરબીઆઈ રેપો રેટમાં શું કરશે તો કે એમાં વધારો કરશે હવે
रेपो रेट वधारशे तो वेपारी बैंको आरबीआई पासे थी केवुं धिराण लेशे ओछुं, कारण के वटावनो दर छे ई केवो चूकवो पड़शे वधारे। जो वेपारी बैंको वधारे वटावनो दर चूकवे तो एने नफो मळे नहीं, एटले ओछुं धिराण लेशे आरबीआई पासे थी। बीजी बाजू वेपारी बैंको लोकोने ऊंचा व्याजना दरे धिराण आपशे, एनी पासे जे नाणुं हशे ई नाणामांथी प्रजाने धिराण आपे छे, बरोबर। पण एना बदलामां ई व्याज केवुं वसूल करशे तो के ऊंचुं। હવે જો ઊંચું વ્યાજ મળતું હોય તો લોકો ધિરાણ કેવું લેશે? ઓછું, કારણ કે ઊંચા વ્યાજના દરે આપણે ધિરાણ લઈ તો આપણને અનુકૂળ આવતું નથી, એટલે આપણે ઓછું ધિરાણ લેશું, પ્રજા ઓછું ધિરાણ લેશે, અને પ્રજા ઓછું ધિરાણ લઈએ તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટે, નાણાંનો પુરવઠો ઘટ્યો તો જે વસ્તુ સેવાઓનો પુરવઠો ઓછો હતો ને હવે નાણાંનો પુરવઠો નહીં વધે તો વસ્તુની માંગ જે ઝડપથી વધતી હોય એ નહીં વધે, એટલે કિંમતો છે એના ઉપર નિયંત્રણ આવી જશે। એટલે કે વસ્તુ સેવાની કિંમતોમાં જે ઝડપથી વધારો થતો હોય એ વધારો હવે થશે નહીં, કારણ કે લોકોની નાણાકીય આવકોમાં ઝડપથી વધારો નહીં થાય, એટલે ફુગાવાની સ્થિતિ છે એ ફુગાવાની સ્થિતિ નિયંત્રિત થઈ જશે, બરાબર। તો જ્યારે ફુગાવાની સ્થિતિ હોય ત્યારે રેપો રેટમાં આ રીતના ફેરફાર કરવામાં આવે, રેપો રેટમાં વધારો કરે, એટલે વેપારી બેંકોને ધિરાણ મોંઘું પડે, વેપારી બેંકો ઊંચા વ્યાજના દરે લોકોને ધિરાણ આપે તો લોકો વધારે ધિરાણ લે નહીં, એટલે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટે અને ફુગાવાની સ્થિતિ નિયંત્રિત થાય, બરાબર। પછી જો મંદીની પરિસ્થિતિ છે તો બેંક રેટની જેમ પાછું ઉલટી નીતિ અપનાવશે, શું કરશે? તો કે રેપો રેટ નીચો લઈ આવશે, જેમ અત્યારે નીચો લઈ આવ્યા છે, બરાબર। રેપો રેટ નીચો લઈ આવે એટલે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી વધારે નાણાં લે, તો વેપારી બેંકો પાસે નાણાંનો પુરવઠો વધ્યો, વેપારી બેંકો પાસે નાણાંનો પુરવઠો વધે તો શું થાય? તો કે પ્રજાને નીચા વ્યાજના દરે ધિરાણ આપે, અને પ્રજાને નીચા વ્યાજના દરે ધિરાણ મળતું હોય તો પ્રજા વધારે ધિરાણ લેશે, તો શું થયું? તો કે નાણાંના પુરવઠામાં વધારો થયો, અને નાણાંનો પુરવઠો વધશે, બરાબર, પ્રજાની નાણાકીય આવકો વધતી જશે તો મૂડીરોકાણ, ઉત્પાદન, રોજગારી આ બધામાં વધારો થશે। એટલે જે મંદીની સ્થિતિ છે એ મંદીની સ્થિતિમાંથી અર્થતંત્ર સુધારણા તરફ આગળ વધે, ક્લિયર, બરાબર। આ રેપો રેટ આપ્યા છે આપણને, જાન્યુઆરી 2006 6.50%, માર્ચ 2010 5%, અને ઓગસ્ટ 2016 6.50%, બરાબર। રેપો રેટ છે જે રેપો રેટ મોટે ભાગે બેંક રેટ કરતાં ઘણા બધા નીચા છે, અને અત્યારે આપણી મધ્યસ્થ બેંક એટલે કે આરબીઆઈ છે એ રેપો રેટના માધ્યમથી જ અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો છે એનું નિયમન કરે છે, ક્લિયર। હવે છેલ્લો મુદ્દો આપણે જોઈએ આજે, રિવર્સ રેપો રેટ, બરાબર। જે રેપો રેટની અંદર આપણે ભણ્યા છીએ એનાથી સંપૂર્ણ વિરુદ્ધ પરિસ્થિતિ છે। અહીંયા આપણે જોયું કે વેપારી બેંકો ટૂંકા ગાળાનું ધિરાણ લેવા માટે પોતાની પાસે રહેલી જામીનગીરીઓને વટાવ દરે પરત લેવાની શરતે કોને વેચે છે? આરબીઆઈને। તો એનો અર્થ એવો કે વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ધિરાણ લે છે। હવે અહીંયા શું કીધું? જ્યારે આરબીઆઈને આપણી મધ્યસ્થ બેંક છે એને આરબીઆઈને ટૂંકા ગાળા માટે ધિરાણની જરૂર પડે, બરાબર। હવે આવું બની શકે? હા, બરાબર। જ્યારે અર્થતંત્રમાં નાણાકીય કટોકટીની સ્થિતિ છે, બરાબર, તો એવી સ્થિતિની અંદર આરબીઆઈ છે એને પણ નાણાંની જરૂર પડે છે, બરાબર। તો આરબીઆઈને ટૂંકા ગાળા માટે એટલે કે મધ્યસ્થ બેંકને ટૂંકા ગાળા માટે જ્યારે ધિરાણની જરૂર પડે છે, નાણાંની જરૂર પડે છે, ત્યારે આરબીઆઈ છે એ કોની પાસેથી ધિરાણ લે છે? વેપારી બેંકો પાસેથી, બરાબર। જાહેર ક્ષેત્રની હોય, ખાનગી ક્ષેત્રની હોય, વિદેશી હોય, બરાબર, કોઈ પણ ભારતમાં કામ કરતી જે બેંકો છે એ વેપારી બેંકો પાસેથી ટૂંકા ગાળાનું ધિરાણ આરબીઆઈ જે દરે લે છે, બરાબર, એ દરને કહેવાય રિવર્સ રેપો રેટ, ક્લિયર। ફરીથી, બરાબર, રિવર્સ રેપો રેટમાં ખાસ યાદ રાખજો, ધિરાણ કોણ લે છે? તો કે આરબીઆઈ લે છે, કેવું? તો કે ટૂંકા ગાળા, કોની પાસે? તો કે વેપારી બેંકો પાસેથી, બરાબર। તો એ આરબીઆઈ ટૂંકા ગાળા માટેનું ધિરાણ વેપારી બેંકો પાસેથી જે દરે લે છે એ દરને કહેવાય રિવર્સ રેપો રેટ, બરાબર। હવે જ્યારે રિવર્સ રેપો રેટ ઊંચો છે
रिवर्स रेपो रेट में आरबीआई वधारो करे छे त्यारे शुं थशे तो के वेपारी बैंको छे ई आरबीआई ने नाणा आपवा माटे आकर्षाशे बराबर ज्यारे रिवर्स रेपो रेट ऊंचो छे रिवर्स रेपो रेट वधारे छे त्यारे वेपारी बैंको पोतानी पासे रहेलू नाणू छे कोने आपी देशे आरबीआई ने आपी देशे भारतनी मध्यस्थ बैंक ने आपसे शा माटे आपसे कारण के एमांथी ने वधारे रेट मळे छे वधारे नफो मळे छे तो आरबीआई ने नाणा आपसे तो प्रजा ने वधारे नाणा आपसे नहीं कारण के प्रजा ने जे व्याजना दरे नाणा आपे अने एमांथी एने जे नफो मळे छे एना करता वेपारी बैंको आरबीआई ने जे दरे नाणा आपे एमांथी एने वधारे नफो मळशे तो वेपारी बैंको पासे रहेलू जे अतिरिक्त नाणू छे वधारानो नाणू छे ई नाणू वेपारी बैंको कोने आपी देशे तो के आरबीआई ने आपी देशे अने जो आरबीआई ने वधारे नाणा आपी दिए तो शुं थशे बरोबर तो के सामान्य प्रजा ने ओछू धिराण आपशे अने प्रजा ने धिराण न मळे तो लोको पासे नाणू आववानुं नथी લોકો પાસે નાણું ન આવે તો શું થશે તો કે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો છે એ નાણાંનો પુરવઠો ઘટશે બરાબર નાણાંનો પુરવઠો ઓછો થઈ જશે કારણ કે વેપારી બેંકો પ્રજાને નાણું નથી આપતી કોને આપે છે આરબીઆઈને આપે છે બરાબર અને એનાથી વિરુદ્ધ જો રિવર્સ રેપો રેટ નીચો હોય બરાબર રિવર્સ રેપો રેટ નીચો હોય તો શું થશે બરાબર જો રિવર્સ રેપો રેટ નીચો છે તો વેપારી બેંકો આરબીઆઈને નાણાં આપશે નહીં એ કોને આપશે પ્રજાને નાણાં આપશે લોકોને નાણાં આપશે તો શું થશે તો કે નાણાંનો પુરવઠો છે એ ઘટતો તો એની જગ્યાએમાં વધારો થશે બરાબર આ થઈ રિવર્સ રેપો રેટની નીતિ બરાબર જે આપણને અહીંયા રેપો રેટ જેમ આપ્યા છે એ જ સમયગાળામાં રિવર્સ રેપો રેટ પણ આપ્યા છે જાન્યુઆરી 2006માં 5.50% માર્ચની અંદર 3.50% અને ઓગસ્ટ 2016ની અંદર 6% ત્રણેય સમયગાળાની અંદર રેપો રેટ કરતાં રિવર્સ રેપો રેટ નીચો છે અને નીચો જ રાખવો પડે કારણ કે જો રિવર્સ રેપો રેટ વધારે રાખે તો વેપારી બેંકો છે એ કોને નાણાં આપી દે આરબીઆઈને તો આપણને નાણાં મળે નહીં એટલા માટે અર્થતંત્રમાં નાણાંની માંગને અનુરૂપ નાણાંનો પુરવઠો રહે એટલા માટે મોટે ભાગે ત્રણેય સમયગાળાની અંદર રિવર્સ રેપો રેટ કેવો છે તો કે નીચો છે ખાસ વિદ્યાર્થી મિત્રો બે મુદ્દા છે એ વ્યવસ્થિત તૈયાર કરી લેજો અને રફ બુકની અંદર મોઢે પણ લખી લેજો હવે આના પછીના એટલે કે કપરા સમયમાં સ્થિરતા લાવવાની જોગવાઈ રોકડ અનામતનું પ્રમાણ કાયદા માન્ય પ્રવાહીતાનું પ્રમાણ ખુલ્લા બજારના કાર્યો અને સ્ટરીલાઇઝેશનની નીતિ એટલે કે નાણાકીય નીતિના બે સાધનો આજે આપણે ભણ્યા છીએ બેંક રેટ અને બીજું રેપો રેટ અને રિવર્સ રેપો રેટ બાકીના સાધનો છે જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું જય શ્રી કૃષ્ણ